હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? સ્વાગત છે તમારું સોરઠ ફૂડ કોર્નરમાં। તો આજે આપણે બોમ્બે સ્ટાઇલ સેવપુરી ઘરે કેવી રીતના બનાવી તે જોઈશું। સેવપુરી છે તે ટેસ્ટમાં ખૂબ સરસ લાગે છે અને ખૂબ જ ઝડપથી બની પણ જાય છે। તો ચાલો જોઈએ કેવી રીતના બનાવીશું। સેવપુરી બનાવવા માટે સૌપ્રથમ આપણે પાપડી પૂરી લેવાની છે। આ પૂરી છે તે તમે મેંદાના લોટથી ઘરે પણ બનાવી શકો છો અને બજારમાં પણ સેવપુરી માટે આ પૂરી રેડીમેડ મળે છે। તો અહીં મેં તે પાપડી પૂરી લીધી છે। એક વાટકો સેવ, લાલ ચટણી, ખજૂર આંબલીની ચટણી, લીલી ચટણી, ડુંગળી, ટામેટું, ચાટ મસાલો, લીંબુ અને બટેકું બાફેલું લીધું છે। તો ચાલો જોઈએ કેવી રીતના બનાવીશું। સેવપુરી બનાવવા માટે સૌપ્રથમ અહીં મેં આવી રીતના પૂરી જે પાપડી પૂરી આવે છે તે લીધી છે। તેને બરોબર ડીશમાં ગોઠવી દેવાની છે। તો સૌપ્રથમ પૂરી ઉપર બાફેલા બટાકું મેશ કરીને લીધું છે તેનું લેયર કરવાનું છે। જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર તેમજ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને બાજુમાં રહેલ બેલ આઇકોન દબાવવાનું બિલકુલ ના ભૂલશો, જેથી કરીને મારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે। તો આવી રીતના બધી પૂરી ઉપર બટેકું સ્પ્રેડ કરી દેવાનું છે। હવે તેની ઉપર કટ કરેલું ટામેટું એડ કરીશું, કટ કરેલી ડુંગળી, જો તમે ડુંગળી ન ખાતા હોય તો તેને સ્કીપ કરી શકો છો। હવે પૂરી ઉપર ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું, લીંબુનો રસ એડ કરીશું, રેડ ચટણી તમે તમારા ટેસ્ટ મુજબ જેવું તીખું પસંદ હોય તે મુજબ એડ કરવી, ગ્રીન ચટણી, ખજૂર આંબલીની ચટણી। ગ્રીન ચટણી, રેડ ચટણી અને ખજૂર આંબલીની ચટણીની રેસીપી મારી ચેનલ ઉપર મેં અપલોડ કરેલ જ છે, તો તમે ત્યાં જઈને ચેક કરી શકો છો। તો આવી રીતના ખજૂર આંબલીની ચટણી આપણે વધારે પ્રમાણમાં એડ કરીશું। હવે તેમાં સેવ એડ કરવાની છે। અહીં મેં સાવ ઝીણી સેવ જે આવે છે બજારમાં તે એડ કરી છે। તો સેવપુરી માટે આપણે તે સેવનો જ યુઝ કરવાનો છે। તો અહીં ડીશને આપણે ફૂલ સેવથી ભરી દેવાની છે। તમે જોઈ શકો છો આપણી સેવપુરી છે તે બનીને તૈયાર છે। તેની ઉપર કટ કરેલી કોથમીર એડ કરી દઈશું। જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે કેવી લાગી, અને જો તમારા કોઈ સજેશન હોય તો તે પણ તમે જણાવી શકો છો। થેન્ક યુ।